નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું જાણા રચના વાસુદેવ યુટ્યુબ ચેનલ માં સ્વાગત કરું છું. આજે ધોરણ 4 ના વિષય આસપાસ છે, જેમાં આપણે પાઠ 10 ના પ્રશ્ન જવાબ જોવાના છે. આપણે પાઠ 10 બરાબર પાઠ 10 જોઈ ગયા છે. પાઠનું નામ છે કબડ્ડી. એટલે કે કબડ્ડી રમતમાં કઈ રીતે રમાય છે, એના સિવાય પણ બીજી બધી રમતો હોય છે, જે મેં તમને વાત કરી હતી કે ઇન્ડોર ગેમ અને આઉટ ગેમ હોય છે, જેમાં આપણે બે પાર્ટ અમુક ગેમ હોય છે, જેમાં બે પાર્ટ એટલે કે ટીમ પાડીને રમત રમાતી હોય છે. ઘણામાં આપણે બધા એકબીજા સાથે રમત રમતા હોય છે, એવી ઘણી બધી રમતો છે. હવે આપણે એના પ્રશ્ન જવાબ જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન છે કે કબડ્ડીમાં આઉટ થવું એટલે શું, કેવી કેવી રીતે આઉટ થવાય થવાય પ્રશ્ન પૂછ્યો બરાબર. તો જવાબમાં તમારે લખવાનું છે કે કબડ્ડીમાં જ્યારે કોઈ ખેલાડી પોતાનો શ્વાસ રોક્યા વગર એક ધાર કબડ્ડી કબડ્ડી બોલતા બોલતા સામેની ટીમને કોઈ પણ વ્યક્તિને પકડો અથવા તેની વચ્ચે છે રેખા લાઈન હોય તેમ અડી જાય તો તે આઉટ ગણાય નહીં બરાબર, આઉટ ન ગણાય. હવે આઉટ ક્યારે ગણાય, તો કે જો તે શ્વાસ છોડી દે તો તે આઉટ ગણાય છે બરાબર. હવે શ્વાસ રોક્યા વગર એક ધાર કબડ્ડી કબડ્ડી બોલતા બોલતા સામેની કોઈ પણ ટીમની વ્યક્તિને પકડવું અથવા તો મધ્ય રેખાને અડવું તેને આઉટ ગણાય નહીં, પણ જો એ પકડતા પહેલા શ્વાસ રોકી દે તો તે આઉટ ગણાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે રમતો રમવાથી આપણને શું ફાયદો થાય છે, તો કે રમતો રમવાથી આપણું શરીર ચપળ અને તંદુરસ્ત બને છે, વિવિધ કૌશલ્યનું ઘડતર થાય છે, આપણા જીવનમાં હાર અને જીત સ્વીકારવાની હિંમત આવે છે, આપણે નવા નવા લોકોના સંપર્કમાં આવીએ છીએ વગેરે ઘણા ફાયદા થાય છે. રમત રમવાથી આપણું સ્વાસ્થ્ય એટલે કે આપણું શરીર છે એ પણ સારું રહે છે. પણ કઈ ગેમ રમવાથી આઉટડોર એટલે કે બહારની ઘરની બહાર રમાતી રમતો રમવાથી આપણું શરીર છે એ સ્વસ્થ રહે છે, આપણે પણ તંદુરસ્ત રહીએ છીએ બરાબર. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે આપણા જાણીતા ખેલાડીઓ વિશે માહિતી આપો. તો એમાં છે સરિતા ગાયકવાડ છે, એ પોતે કોણ છે, તો કે દોડવીર છે. સચિન તેંડુલકર ક્રિકેટર છે. પીવી સિંધુ છે, એ બેડમિન્ટન છે, બેડમિન્ટન રમે છે. પછી કણા મલેશ્વરી, તો કે વેઇટ લિફ્ટિંગ છે, વગેરે આવા ઘણા બધા છે જે આપણા જાણીતા ખેલાડીઓ છે બરાબર. હવે આ પ્રશ્નનો જવાબ છે તમારે પાઠ્યપુસ્તકમાં લખવાના રહેશે. ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં નવા પાઠ સાથે. થેન્ક યુ.